أعوذ بالله السميع العليم من الشيطان الرجيم. بسم الله الرحمن الرحيم. وبه يستعين في جميع الأمور. الحمد لله الذي قال لرسوله في كتابه قل لا يستوي الخبيث والطيب وصلى الله على محمد وآل محمد ودعاة الإمام الطيب. طيب امام نی دعوت نہ لوگو. السلام علیکم ورحمۃ اللہ وبرکاتہ. خدا تعالی تم نے سگلا نے وہ لوگوں تھکی کر جو کہ جو ہمیشہ ہے نا زمانہ امام نی معرفت کرتا ہو یعنی محبت نے طاعت کرتا ہو یعنی جے وقت امام کیف التقیت نا تشریف راکش تو ہے نا نائب نے قائم مقام دائر متقنی طاعت کری نے امامی دعوت جے اپنی دعوت انہیں جواب نہ دینا ہوئی یہ نا سبب تمہارا واسطے نجات حاصل تھا. آج یہ مجلس میں مجیدیہ فرقانی ذکر کری یہ فرقوں کیم پرو انہیں کیوا سو امور بنا یہ وقت طیب امام ابو القاسم امیر المؤمنین صلوات اللہ علیہ کیف التقیت میں سدارہ اپنا بابا جی صاحب عامر امام نہ حکم سی ملاتنا حرت الملک آئے دعات نو سلسلہ قائمہ کی دو مومنین حقنی دعوت میں جواب دی دو انہیں بیس راج نہ جواب دی دو. عبد المجید نے مانگا رہ گیا یہ کھوٹو امامت نو دعوی کی دو تو یہ سگلا اپنی دعوت نے منکی دی دی. یہ ذکر کریے بعون اللہ تعالی و مادت ولیہ فی ارضہ سلام اللہ علیہ و افادتہ. قرآن مجید میں خدا تعالی فرمائے لیمیز اللہ الخبیث من الطیب. معنی یہ کہ ہمیں سکام کی دو خبیث لوگوں نے طیب لوگوں سے خراب لوگوں نے اچھا لوگوں سے الگ کری دیا. معنی یہ کہ طیب لوگوں اچھا لوگوں خراب خبیث سے الگ تھئی جائے یعنی دنیا میں وہ امور بنے سے یہ وہ فتنہ تھائش لوگوں نے امتحان تھائش تیوارے اچھا مادہ نہ لوگ یعنی خراب مادہ نہ لوگوں الگ تھئی جائے یہ حقنی دعوت અને દાવતના ધનીના દામનસી વલગીન રહે છે યે હકીકતમાં અચ્છા તૈયબ લોગો છે જેના વાસ્તે કુરાન કહે છે અલ્લદીના તતવફાહુમુલ મલાઇકાતુ તૈયબીન યે સગલા યે વફાત મલાઇકત આપે છે યે સગલા લોગો તૈયબીન અચ્છા અને મલાઇકત એના ઉપર સલામ પર યકુલુના સલામુન અલયકુમ ادخلوا الجنة جنت ما داخل تاو تمہیں جے اچھو عمل کینو ہنا واسط حقنی دعوت نے جواب دی دو ہنا واسط انہیں جے دعوت نے دعوت نہ دھنی نے موکی دے چھ یعنی گزشتہ مجلس ماں بھی ذکر تھے کہ نا نفس پر ظلم کرے یعنی نا نفس نے نقصان پہنچا ہوئے چھ کیم کہ ہنا واسطے نجات نہیں ہنا واسطے قرآن کہے چھ ان الذین توفاہم الملائکت ظالمی انفسیم یہ نا نفس پر ظلم کرے انہیں جے وقت موت آوے ملائکت نے وفات آپے یعنی موت آوے یہ سگلا نا واسطے تو جہنم چھ. تو سوال یہ ذکر کری کہ عبد المجید جو مجید یا فرقو کم پرو مشہور ذکر چھ کہ ہمیشہ وعظ ہما تھائے جے وقت طیب امام نی ولادت تھی تے وقت عامر امام اپنا باوا جی صاحب نے سجل بشارت لکھی نے مولا تنا حضرت الملکانی یمن میں موقع یہ سجل البشارت ما عامر امام یہ طیب امام پر نس کی دی ام واضح کری نے بتاوی دی دو کیا مولود اب فرزن مارا وارث مولانا محمد بن طاہر یہ سیدنا حاتم نا مازون نے منسوس ہتا سجل البشارت نی ذکر کرتا ہوا گھنا نسنا اشارات بتاوے کہ عامر امام عام فرمائے طیب امام واسطے یہ نس یعنی دعا تو یمن میں سگلا کہے کہ مولا اتنا حضرت الملک آئے یا سجل البشارت پری نے ہم نے بتائی
કે તે ઇમામ આમિર ઇમામના વારિસને મનસૂસ. હવે આમિર ઇમામ પર જે વખત નિઝારીઓએ હિલો કરીને વાર કીધો, તે વાર આપને સગલા કસરમાં લઈને આવ્યા, અને હવે વફાતનો વખત કરીબ છે. તે વખત આપીએ તૈયબ ઇમામ પર નસ કહી ચૂક્યા હતા સિજિલ બિશારત, એની તજદીદ કીધી, અને આપના કાકાનો દીકરો અબ્દુલ મજીદ મુસ્તનસિર ઇમામનો પોતો, એને વલીયુ અહદિન મુસ્લિમીનનું ટાઇટલ આમિર ઇમામે આપ્યું, અને એને ઝાહેરી મમલકતનો કારોબાર ચલાવવાનું સોંપ્યું. કેમ કે તે ઇમામની ઉંમર તો ઘણી છોટી છે, એમ શરતના સાથે કે મુલ્કના માલિક તો તૈયબ ઇમામ છે, અને આપના આમિર ઇમામના જે ખાસ દુઆતો માસી છે બાબુલ અબ્બાબ ઇબને મદયન, એને દીનના ઉમર સોંપા, અને ઇરશાદ ફરમાયું કે ઇબને મદયનના જે જમાએ કાઝી અબુ અલી, જે પછી બાબુલ અબ્બાબ થાય છે, એના સાથે તૈયબ ઇમામને પરદે કરી દે, યાને મખફી કરી દે. ઘણા વખત પહેલે ઇમામ આમિર ઇમામના ઉપર નિઝારીઓ વાર કીધો, એના પહેલે આમિર ઇમામે એમ જાહેર કીધું કે આમિર ઇમામ કંઈ સફર કરનાર છે, તેથી આખો આગળ કાફેલો માલના સાથે મોકલો તૈયારી વાસ્તે. તૈયબ ઇમામના પરદે થવાની તમહીદમાં આખો અમલ કરે છે. તો જે વખત તૈયબ ઇમામને કાઝી અબુ અલીએ મખફી કરી દીધા આમિર ઇમામની શહાદતના પછી, તો એ કાઝી અબુ અલી જાણતા હતા કે આખો કાફેલોને માલ કહા છે, વહાં લઈને ગયા. હવે મિશનમાં દોડતો ઇબને મદયનની મિશન તૈયબ ઇમામનો બેટ લીધો આમિર ઇમામના વફાત પછી, કે હકના ઇમામ એ છે. અબ્દુલ મજીદ ઝાહેરી મમલકત ચલાવવા લાગો શરૂમાં, જે મેં સોંપું હતું, મગર થોડા જ વખત અહમદ બિન અફદલ જે કુતૈફાથી ઓળખાય છે, એ મુલ્ક પર કબજો લઈ લીધો અબ્દુલ મજીદને હટાવી. યમનમાં જે વખત ખબર આવી આમિર ઇમામને શહાદતની, તે વખત મિસરથી આવેલા શરીફ મોહમ્મદ બિન હૈદરા યમનમાં હતા, એ ખુદબો પરો તૈયબ ઇમામના નામમાં, જેમાં એ અબ્દુલ મજીદને કફીલ બોલાવે છે કેરટેકર એમ, અને કુતૈફાત ને વઝીર જીમત બોલાવે છે. હવે આ કુતૈફાત મિસરમાં ઘણી ફિતનત કીધી. પહેલે તો અબ્દુલ મજીદને ઘરમાં કેદ કીધા, ઇસ્માઈલી મઝહબના બદલે ઇસ્ના અશરી મઝહબ ને મમલકતનું મઝહબ બનાવી દીધું, અને જુમાનો ખુદબો મહેદી જે ઇસ્ના અશરીઓ બારમાં જેને માને બારમાં જે આવશે એના નામમાં પરવા લાગે, અને કુતૈફાત ખુદ મહેદીનો નાયબ એના નફ્સને બોલાવવા લાગ્યો. એને કુતૈફાતને આમિર ઇમામની દુશ્મની હતી, કેમ કે આમિર ઇમામે એના ભાઈઓને જે ફિતનત કીધી હતી ઇમામના ખિલાફ, એને કતલ કરાયો, અને આ કુતૈફાતે ઘણી કોશિશ કીધી કે તે ઇમામને ઢૂંઢે તાકે કતલ કરે. ઘણા દોડતો જે મિસરમાં હતા કતલ થઈ ગયા, એને કતલ કીધા. ઇબને મદયનની મિસલ, ઇબને નસલાન અલ અઝીઝીની મિસલ, અને ઘણા મિસરથી ચલાવી ગયા. એક દાઈ જેનું નામ છે કુનસ, મિસરથી યમન આયા, જીવારે બિસરા દોડ તો કતલ થઈ ગયા. કુનસ યમનથી પાછા મિસર ગયા, અને વહાં પછી કતલ કીધા ગયા. મિસરમાં જે ઉમૂર બના એની વાત યમનમાં દોડતોને એ કીધી, એ કીધી હોય સૈયદ જે સૈયદના ઇબ્રાહીમ અલ હામિદી ઝિકર ફરમાવી તૈયબ ઇમામની પરદે થવાની ઝિકરના સાથે. થોડા વર્ષ જે વખત તૈયબ ઇમામ પરદામાં છે, મૌલાના હુર્રતુલ મલેકા જાણે છે કે કહાં છે, તેથી આપી ઇમામની તરફ ઘણા કિંમતી ભારી જવાહરના હદાયા મોકલાયા છે, અને જે બાતની જવાહર જે દોળાતનો સિલસિલો આમિર ઇમામના હુકુમ સી તૈયબ ઇમામની દાવત કાયમા કરવાને જારી હતી. જેમ પહેલા અંબિયાના અદવારમાં બી મુસ્તકની નહીમત પરદે થયા,
اینا طرف سی مستودعین اینی رضا سی اینی دعوت نے قائمہ کی دی. مگر دعات دعات السطر دعات متقین نے خاص شرف آپ کہ امام نی گادی پر بیٹھی نے القائم مقام امام امام نے حکم سی تیم امام نی دعوت نے قائمہ کرے ہمیں مثال ماں کتفات جنی ذکر سنی کو مذہب بدلوان شروع کی دو اسماعیل سی اسنا عشر ان طرف گھنا لوگوں ناراض تھاوا سی سگلا انہیں پکڑی نہ قتل کی دا انہیں عبد المجید نے قید سی چھرا ہے جے پاچھو مملکت نو قبضو لی دو ہاتھ ماں انہیں تھوڑا اج وقت ماں کھوٹو امامت نو دعو کی دو کیج امام چھے جے وقت کے یہ جانی لی دو کہ تیب امام تو ہمیں یہاں مصر میں تشریف نہ تھی راکتا پردے تھے گیا અને ઘણા દુઆ તો સગલા શહીદ થઈ ગયા. અબ્દુલ મજીદ એનો દાવો સાબિત કરવાની ખોટી વાત કરે છે કે જેમ રસૂલલ્લાહ આપના કાકાના દીકરા અબુ તારીબના ફરજન અલી પર નશ કીધી તેમ એના ઉપર આમિર ઇમામે નશનો ઇશારો કીધો. કેમ કે આમિર ઇમામના કાકાનો દીકરો છે. પહેલે બી જિક્ર વારંવાર થઈ ચૂકી. રસૂલલ્લાહ ફરમાયું કે હસન હુસૈનના પછી ઇમામત તો ફક્ત દાવા પછી ફરજમાં જ કિયામત લે. અબ્દુલ મજીદ એના ખુદને અલ હાફિઝ લે દીનિલ્લાહનો લકબ આપ્યો. તેસી અલ હાફિઝ સી ઓળખાય છે. ઘણા લોકો જેમ જમાનમાં હાલાત હોય સોસાયટીની ગભરાટના સબબ બીકમાં એને બેત આપી દીધો. અને જે દુઆ તો બાકી હતા એમાંથી જે બેઅત ના એને હટાવી દેવામાં આવ્યા. ઘણા લોકો મજીદિયા ફિરકાન થઈ ગયા. હાફિઝ એનો પછી એનો છોકરો ઝાફિર અને ફાઈઝ એનો છોકરો અને પછી એનો સગો આદિદ તકરીબન 100 વર્ષ થયા જીવાર કે પછી સલાહુદ્દીન આવ્યો અયુબી મિસર પર કબજો કીધો ફાતિમીનના આસારને મિટાયા છે. કેમ કે એને દુશ્મની હતી ફાતિમીન સલાહુદ્દીન. હવે જીવાર અબ્દુલ મજીદ જે દાવો કીધો અને ખબર યમનમાં પહોંચી કેવી તરહ અબ્દુલ મજીદ એ કોશિશ કીધી પહેલા કે હુરતુલ મલેકાને એના સાથે કરે અને કાગળમાં લીખે છે એમ એના વાસ્તે કે મિન અમીરિલ મુમિનિન અમીરિલ મુમિનિન સી કાગળ છે. હુરતુલ મલેકા મૌલાત شان حجت تھا امامنا فرمائے کہ انا ابن تو احمد میں احمد نی شہزادی شتو تو کونے کیسے آ سکو سو کہے چھ گئی کالے عام لکھ دو کاغذ ماں کہ ولی و حد المسلمین چھ یہ کئی نس نہ چھ انا آج امیر مومنین لکھے چھ کھوٹو امام اتنو دعو کرے چھ. حضرت الملکہ تو جانے چھ کہ امامت تو باوا پچھی فرزن ماں جھوئی سکے અને નસ થઈ તૈ ઇમામ પર કે જે આમિન ઇમામી આપને સિજિલુલ બિશારતમાં બતાવી એ નસ બી ઇલહામિલ્લાહ કોઈ બદલાય નહીં. અને જે વખત આમિન ઇમામી નસની તજદીક કીધી તૈમ ઇમામ પર આખિર વખતમાં જે પહેલે જિક્ર થઈ તિવાર અબ્દુલ મજીદ બી હતો આ હાલત હોય છે. નસ બદલાય એમ માનનારાઓનો હાલતનો એમ કે એનું દીનનો હાલત બદલાતું રહે છે. લઈન અબ્દુલ મજીદ એ યમનમાં અદનમાં હાકીમને એના દાઈ બનાય. ઘણા રસૂલોને મોકલીને માલના સાથે યમનના જે હુકમા હતા રૂલરો એના નજદીક કેને ઇમામ માને. ઘણા લોકો હાલાત સબબ એની વાતોમાં આવી ગયા. પૈસા સબબ એની વાતોમાં આવી ગયા. ઘણા અરસા વસ્ત મજીદિયા બની ગયા. મગર મૌલા તુના હુરતુલ મલેક રિદવાનુલ્લાહ અલયહા અને આપના સાથે દુઆ તો પછી અજબ શાન સી હુજ્જત તો કાયમ કીધી. હકની દાવતને કાયમ કીધી તૈયબ ઇમામની દાવતને કાયમ કીધી અને મુમિનીન હકના રસ્તાની તરફ પાછી હિદાયત દીધી. ઘણા કસાયદમાં બી જિકરો લખી બાદુલ હુદા કહે છે અબ્દુલ મજીદની જિકરમાં કે દુઆ અબ્દુલ મજીદ દુઆ અતીકી મકામ મકામ તૈમીન અદી. અબ્દુલ મજીદ જે મુદ્દઈ દાવો કીધો જેમ અબુ બકર એ દાવો કીધો તેમ
मजीदिया फिरका न लोगो पछी सकला बाकी न रहे, यमन में भी नहीं है न मिसर में भी नहीं। मुमिनीन मुमिनात हकनी दावत तो हमेशा कायमा रहना है, दुनिया में तो हालात आया अने आवे दावत नु सफी नु चली रही छे। ये यकीन राखी ने हम इत्मीनान सी बैठे छे, ये कुदुस ना कांते पहुंची जास। तमे सगला यकीन ना साथी तये विमान नी दावत ना लोगो, इना दुआत ने जवाब ने देना, नस ब नस सिलसिला ने इकरार ना करना छो। ये हक ना अकीदा पर साबित रह जो, तेपन दुआ थी चुका बाबा जी साहेब रिदवानुल्लाह अलैहि ममलूक आले मोहम्मद पर नस की दी, अमानत ने अदा की दी, इमाम ज़मान की दावत ने खिदमत सौंपी। आज ममलूक आले मोहम्मद इमाम ज़मान गुलाम ने दाई छो, जे लोगो मजीदिया फिरकानी मिसल दावत सी दूर थी गया, एने हकना रस्ता पर पाछा आवी जाए एम कोशिश करू छू। खुदा मने यारी आप इमाम जमान तैयबुल असर वल अमान जामिउ शमल छे, एनी हुर्मत सी खुदा ईमान ना शीरा जान जमे करी दे जो। इमाम जमान ताईद नी बरकत सी हर मौतिन मारे का हमने खुदा नस्ल अजीज ने फतेह मुबीन सी खास कर जो। अने मुमिनीन मुमिनात ने जहाँ कहाँ रहता हो आबाद ने शाद रख। अल्हम्दुलिल्लाह रब्बिल आलमीन वस्सलातु वस्सलामु अला रसूलिही सैयदना मुहम्मदीन व आलिही ताहिरीन वसल्लम तस्लीमन मुत्तसिलन इला यौमिद्दीन। या सबाहल खमीस अहलन वसहलन।